કેમ છો બાળકો? મજામાં ને? આજે હું તમારી પાસે મારા જીવનનો એક પ્રસંગ કહી રહ્યો છું કે જ્યારે હું 7મા ધોરણમાં હતો ત્યારે મારી જિંદગીમાં મેં પહેલી વાર ચોરી કરી હતી. પણ ખરેખર ચોરીનો એક પ્રયાસ જ કર્યો હતો, ચોરી નહોતી કરી. બરાબર, એમાં થયું એવું કે અંગ્રેજીની પરીક્ષા હતી અને મને ગ્રામર નહોતું આવડતું. એટલે મેં શું કર્યું કે એક કાપલી જે બીજા પાસે હતી એ કાપલી લઈ અને લખવા જાઉં પણ મારું જીગર ન ચાલે. પછી મેં કોઈક સુપરવાઇઝર છે ફટાફટ જોવા આવ્યા, એટલે મેં શું કર્યું કે એ કાપલી છે ને ચાવી ગયો, બરાબર કરીને પછી બારીની બહાર થૂકી દીધી. એ એ અડધી ચોરી કરેલી હતી. પેલું જે આપણે કહેવાય ને, કોણ, યુધિષ્ઠિર. યુધિષ્ઠિર કેવું અર્ધ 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 સત્ય બોલેલું, અડધું જૂઠું બોલેલું દ્રોણાચાર્ય માટે કે અશ્વત્થામાં જે છે મર્યો હતો કે નરવા કુંજર, એમ કે નર હતો કે કુંજર હાથી હતો એ ખબર નથી, મરી ગયો એ સાચું. એટલે અડધું જૂઠું બોલ્યું ને એવી રીતે મેં અડધી ચોરી કરી. ત્યાર પછી મને ખૂબ અફસોસ થયો. પછી મેં નક્કી કર્યું હું ક્યારેય ચોરી નહીં કરું. આજે હું પોતે શિક્ષક બની ગયેલો છું, બરાબર છે. હવે મને ઘણીવાર બાળકોને ખૂબ ચોરી કરતા જોઉં ને ત્યારે મને દુઃખ થાય કે ખરેખર ચોરી ન કરવી જોઈએ. શા માટે ચોરી ન કરવી જોઈએ? હું જ્યારે મારા હકના જે ગુણ નથી, મારા હકના માર્ક્સ નથી તે લાવું છું અને મારું રિઝલ્ટ વધી જશે, બરાબર, મારા માતા પિતા ખુશ થશે. મારા માતા પિતા ખુશ થશે ને એને વધુ લાગણી બંધાશે, એને વધુ આશા બંધાશે કે વાહ, મારો છોકરો તો હોશિયાર બની ગયો છે, મારી દીકરી તો ખૂબ સારા માર્ક લાવે છે. એટલે બાળકો યાદ રાખજો, તે માર્ગ ખરેખર આપણાથી હોતા. આપણે આપણા મમ્મી પપ્પાને, આપણા મા બાપને ઉલ્લુ બનાવીએ છીએ. એટલે એ ઉલ્લુ બનાવવાનો ધંધો સાવ બંધ જ કરી દેવાનો, બરાબર. આપણે ક્યારેય ચોરી નહીં કરવાની, નહીં કરવાની અને નહીં કરવાની. ચોરી શું શું કારણથી આપણે કરવી, અને તે કરતા પણ વધુ જો મોટું આમાં આપણે કંઈક ખોટું કામ કરી રહ્યા હોય તો એ છે કે આપણા કોઈ મિત્ર, આપણી બહેનપણી એ આપણને પ્રશ્ન પૂછે ચાલુ પરીક્ષાએ, તો આપણે એને જવાબ આપીએ છીએ. ત્યારે એક વાત યાદ રાખજો કે તમે બાળકો, તમે પોતે તમારા મિત્રને એના મમ્મી પપ્પાને ઉલ્લુ બનાવવામાં મદદ કરો છો. હા, બરાબર, એના મમ્મી પપ્પાને છેતરવામાં તમે એની મદદ કરો છો. એટલે યાદ રાખજો, ક્યારેય ચોરી કરવી નહીં અને પરીક્ષામાં કોઈને ચોરી કરવા પણ ન દેવી. કરવા ન દેવી એટલે આપણે એને જવાબ નથી આપવાનો, એને એની રીતે એનો અરીસો જીવનનો બતાવવા દેવાનો કે ભાઈ તારા આટલા પર્સન્ટેજ આવે એમ છે, બરાબર. પર્સન્ટેજ દુનિયામાં બધું નથી હોતું, બરાબર, મહેનત હોય છે. આપણે જે પરીક્ષામાં માર્ક્સ લાવીએ છીએ તે આપણી મહેનતનો અરીસો છે કે આપણે કેટલી મહેનત કરી રહ્યા છીએ. એટલે જીવનમાં હંમેશા યાદ રાખજો, આ વાતને મગજમાં ઉતારજો, હૃદયમાં ઉતારજો કે ચોરી કરવી નહીં. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ. વંદે માતરમ.